शक्करबार, लेखक गुणवंतराय आचार्य, चैप्टर 70। अगर एक चीनी मळी जाए। शक्करबार ने ना सागरी तो नावड़ी में बेसी ने वगड़ाव कांधी में निकल्या त्यारे एमना हैया में विषाद हतो, निराशा हती। जिंदगी में एक महान साहस एमनी सामे हतो, जिंदगी में एक पुरुषार्थ एमनी सामे हतो। दरियालाल ने कांठे कांठे डंको वागे ने शाहो सौदागरो ने सरकारना दांत में आंगड़ा न खावे एवं कर्तव्य एमनी सामे हतुं, अने बुठ्ठो अस्त्रो लईने हजाम हजामत करवा जाए एवी एमनी स्थिति हती। एमना हैया काचा न हता, एमना कांडा काचा न हता, एमनी छाती काची न हती। दरियालाल ने मथके मथके वाटे वाटे एमनी गवाहो वेराईने पड़ी हती, गवाती हती। सामान्योने अरमान, अनाथोने हाम ने आताताईओने भय आपता एमना नामों दरियालालना कंठारमां क्यांय अजाण्या न हता। दुश्मनोए खौफमां, सौदागरोए डरमां ने हेतु मित्रोए उमंगमां एमने शक्करबार ने एना सागरितना नामों आप्या हता। आज बहु ओछाने अमूलक देसाईना नामनी खबर हती। हयातिनीए घणा ओछाने कल्पना हती। ऊपा माणेक ने भीमा जाडेजा, अरबोजी परमान ने तीर्कम सुकानीना नाम पण ओछाने जाणीता हता। बहु ओछाने ए नामोमां कंई असामान्य देखातुं ने घणाने मन ए नाम एक ब्राह्मणनुं, एक वाघेरनुं, एक राजपूतनुं, एक चमारनुं ने एक दर्जीनुं एवा ज नामो हता। ने एवा नामो कंपनी सरकार, फिरंगी सरकार, हबसी सरकार, आरब अमीर ने ईरानी अजमशाहनी सामे मुकता पण उपवास जेवुं लागे एम हतुं। परंतु शक्करबारना नामथी कंपनी सरकारनी ऊँघ उड़ी जती ने फिरंगी जहाजो नासवा मांडता। शक्करना पड़छाया मात्रथी पंखीओ भयथी फफड़ता भागे एम सौदागरना जहाजो काठामां भराई जता ने देश परदेशना कोटवालो, शिकारी कूतराओ ने पगियो लईने दौड़धाम करवा लागी जता। ए नाम सांभळीने दूर दूर आफ्रिकाना अंधकार भर्या जंगलमां वसता हबसीओ एने लाकूना तरीके पोतानी कौमना जानिसार परदेशी दोस्त तरीके पूजवा मांडता ने पोताना देवाधिदेव मंबो जंबो पासे एना माटे दुआ मांगता। पांच पांच वर्षथी मंबो जंबो ने रोज रोज धराता नैवेद्यमां एक भाग शक्करबार ने एना सागरितोनो कायम अलग रहेतो ने रोज सैकड़ो नारीओ एना नाम माथे पोताना कीर्तारनी माया मांगती। ए नाम सांभळीने हिंदी महासागरना कंठाळना मुलकोनो गोलो मात्र पोतानी धूसरीनू दुख विसरतो ने क्यारेक कोई पण कोई साधु, कोई जोगी, कोई बावो, कोई फकीर, कोई राहबर अंतरिक्षमांथी प्रगटीने एमना धूसरा तोड़ावशे, छोड़ावशे एवी आशा सेवतो। ए नाम सांभळीने छेक लखपतथी मांडीने सेतुबंध सुधीनो कंठाळनो शू खारवो के शू मियाणो, शू वाघेर के शू कोळी, शू मोटो के शू भाठेलो, पण दरियानी वाट उपर जीवनार खलासी मात्र ऊभो थई जतो ने मूंगो मूंगो ए नाम दोरे त्यां माथું કાપવા કે માથું કપાવવા તૈયાર થઈ જતો, એવા એમના નામ હતા ને એવા જશે કમાતા હતા। કીર્તિ ને પરાક્રમના એવા કોટડા એમણે ઊભા કર્યા હતા। એ નામ અને એ યશ, એ કીર્તિ અને એ પરાક્રમને પડકાર આપે એવું ભગીરથ કાર્ય એમની સામે પ્રત્યક્ષ થયું હતું। 500 વર્ષ પહેલાં ભરૂચથી એક સોદાગરે બનાવટી જૈનનો વેશ ધરીને નદી પાર કરાવવાને પોતાના વાહણ ઉપર જૈન સાધ્વીઓને નોતરીને એમનું અપહરણ કર્યું હતું। ત્યાર પછી કુમારિકાઓનો, ઊંચા કુળની કુમારિકાઓનું હરણ કરવાનો પ્રયાસ આ પહેલો જ હતો। એમ તો સ્ત્રીઓના અપહરણનો ને એમના પરભોમમાં વેચાણ કરવાનો સૌરાષ્ટ્ર ગુજરાતને કચ્છનો રોગ તો જૂનો છે। એકલ દોકલ દુઃખી ભોળી અનાથ કે અધૂરી સમજણની નારીને ઉઠાવીને સિંધને મકરાણ, ઈરાનને તુર્કિસ્તાન, અફસિનિયાને છેક ટ્યુનિશિયામાં વેચાયાના કિસ્સાઓ કંઈ નવા નથી। પુરાણોમાં નામચીન બનેલા મૂર દૈત્યનો એ ધંધો પુરાણોએ વિકતે વર્ણવ્યો જ છે ને। મૂર સુર અસુર કન્યાઓના અપહરણ કરતો ને સૌરાષ્ટ્રના માધવપુર બંદરેથી એમને પરભોમ ચડાવતો। શ્રી કૃષ્ણે સૌરાષ્ટ્રમાં પગ મૂકતા પહેલું જ કાર્ય આ મૂર અસુરનો સંહાર કરવાનું કર્યું હતું। હજારો ગોપબાળાઓને બંધન મુક્ત કરી હતી ને મુરારી ને ગોપીવલ્લભનું બિરુદ મેળવ્યું હતું। ત્યારથી જ આ પાપ આ ભૂમિ ઉપર છે ને એ પાપના કરનારા આતાતાઈઓ પણ છે ને એ પાપનો સામનો કરનારાય છે। આપણા પુરાણોની જેમ જૈન ગ્રંથો પણ આવા અપહરણના કિસ્સાઓ વર્ણવે છે। સોદાગરોએ જાત જાતના ફરેબ કરીને જૈન સાધ્વીઓને પણ પોતાના જહાજ ઉપર ચડાવ્યાના દાખલાઓ છે। જૈન શ્રાવિકાઓ
ને બ્રાહ્મણ ક્ષત્રિય કન્યાઓના પણ અપહરણો થયા છે ને ઉલ્લેખાયા છે. મોગલોએ આવા ગોલારાણાનો ધંધો કરનારી મીણા કોમનો સાથ શોધ્યો ને એમને એમની મીણા બજારો ભરવાનો પરવાનો આપ્યો. મરાઠાઓએ મીણા કોમનો સાથ શોધ્યો ને એમની ગોલવાડો અનામત રાખી. હિન્દુ વટ ને હિન્દુપદ પાઠશાહીના એ ધુરંધર ધ્વજધારીઓને જીવતા માણસો ઢોરની જેમ ખુદ હિન્દુપદ પાઠશાહીના પાટનગરમાં હિન્દુપદ પાઠશાહીના ધુરાધારીના આવાસની સામે જ વેચાય એમાં કશું અજુકતું લાગતું નહોતું. પેશવાના સનવરવાડાની અટારીમાંથી આ લીલામ નજરો નજર દેખાતા ને નજરો નજર સંભળાતા, છતાં એમાં કંઈ અકાર્ય નહોતું દેખાયું. કંપની સરકારે પરવાના પદ્ધતિ કાઢી. પરદેશી સોદાગરો પરવાનદારો પાસેથી જીવતો માલ ખરીદીને લઈ જતા. એ જીવતા માલની કથની સાંભળનારો ગુનેગાર મનાતો. એ પરવાનદારોનો વિરોધ કરનારો રાજનો ચોર મનાતો. એ સોદાગરોનો રાહ રોકનારો ચાંચિયો મનાતો. એને માટે કંપનીની અદાલતમાં જાહેરમાં ફટકાની ને ફાંસીની ને જાહેરમાં ભાલા ઉપર માથા ચડાવવાની સજા હતી. આ કાળે વલસાડના અમૂલક દેસાઈ નામના અનાવિલ બ્રાહ્મણે આ દરિયામાં રૂઢિગત નઠોરતા સામે પોતાનો વાવટો ઊંચો કર્યો ને એને એના જેવા જ માથાના ફરેલા ને દુનિયાની માયા પહેરેલા સાગરીતો મળ્યા. કંઠાળનો ખારવો, પછી તે ખારવો હોય, કોળી હોય, મોટો હોય, વાઘેર હોય, મિયાણો હોય, ભાઠેલો હોય કે મોપલો હોય, એ એના નામ ઉપર કુરબાન થવા, બાતમીઓ લાવવા મૂકવા આપવા એક કતાર થઈ ગયા. એ ભયંકર નામ ને એ ભયંકર કીર્તિની સાગરગાથાને દરિયાલાલે કંઈક ડૂબેલા જહાજોથી, છોડાવેલા ગોલાઓથી, સોદાગરોને નાખેલા ધૂંસરાથી, સરકારી આરમારો સામેના પડકારથી કાંઠે કાંઠે પહોંચાડી દીધી. ગરીબ આરબોમાં એ મુરીદ મનાયો, ગરીબ ઈરાનીઓમાં એ આઝમ શાહ લેખાયો, હફસીઓનો એ લાકુના બન્યો ને દોસ્ત ને દુશ્મન બંનેનો એ શક્કરબાર ગણાયો. આજે એ કીર્તિને એ ગાથાને પડકાર આપે એવી વાત બની ગઈ હતી. 20-20 કુંવારિકાઓ ઉપડી ગઈ હતી. જ્યાં જ્યાં એ વાત પહોંચશે ત્યાં લોકવરણ માત્ર શક્કરબારના જવાબની પણ રાહ જ જોશે. ત્યાં ત્યાં આતતૈયોને દંડના સમાચારની રાહ પણ જોશે. ત્યાં ત્યાં શકરાની ચીલ ઝડપી ચોટની રાહ લોકો જોશે. ની એ રાહ નકામી નીવડશે, એ ચોટ પડશે નહીં, કેમકે એના હૈયા સાબુત હતા, એમના કાંડા સાબુત હતા, એમના કલેજા કઠણ હતા, એમની છાતી વજ્જરની હતી. પણ આજ ઓ ભગવાન, કોઈ દિવસ નહીં ને આજ એમનું વાહન કાચું હતું. એક વારનું સાગરની સુસવાટ સમૂહ એમનું વહાણ અત્યારે પાંગળું બન્યું હતું. કંપની સરકાર માટે કચ્છના મઠોઈના વડામાં બાંધેલી એક વારની એ આરમાર ગંગા આજ પાંખ કપાયેલા પંખી જેવી હતી. રણછોડ રાયા આજ પાંગળું હતું. એ પાંગળું બને એમાં એનો વાંક પણ ન હતો. લગ લગાટ 2 વર્ષથી રણછોડ રાયા કલફાત વગર દરિયામાં ઘૂમતું હતું. હિન્દ મહાસાગરની મસ્કતની, જંગબારની, બગદાદની દરિયાવાટની નીચે ને ફિરંગી માડાગાસ્કર ને લોરેન્ઝો માર્કસની દરિયાવાટની ઉપર વણ ખેડ્યું એવું વિશાળ સાગરનું રણ હતું. એ રણની વચમાં અમરાંત નામનો એક ઠીંગણી આદિવાસી જાતિનો વસેલો બેટ હતો. મધદરિયે બેટમાં રહેતા આ ઠીંગણા લોકો નાવડા સિવાય દરિયા સાથે કોઈ સંસર્ગ રાખનારા નહોતા. આદિવાસ, આદિજીવન ને આદિ રહેણી કહેણીમાં એક રત હતા. એ બેટના ખૂણા ઉપર શક્કરબારનો વહાણ મરામતનો, નિરાત વાંસનો ને છોડાવેલા ગોલાઓનો હંગામી વાંસનો વાડો હતો. એમાં શક્કરબારનું મૂળ જહાજ મરામત થતું હતું. રણછોડ રાયાને હવે ત્યાં લઈ જવાનું હતું. વહાણને તો એક એક દરિયાખેડને અંતે સુકામાં ચડાવીને જોઈ તપાસવું જોઈએ, નવો કલફ કરી લેવો જોઈએ, સાન તપાસીને એમાં વાટો ભરી લેવી જોઈએ, ચીકલનો ચોપડ કરવો જોઈએ, કુવાથંભ, ડારા અને પારી જોઈ લેવા જોઈએ, એનું ખલ નકશિક જોઈ લેવું જોઈએ, આલાદ કસી જોવી જોઈએ. આ તો ઉપરની વાત ને ભીડ પડીએ એ તો મધદરિયે વાત, ન થાય એમ નહીં, પણ સૂકામાં ચડાવવાની ખાસ મતલબ તો કાયમ દરિયામાં અને પાણી તળે રહેતો ભાગ સાફસૂફ કરવો જોઈએ. સાપણના કંદોરા ઉપરનો ભાગ મધદરિયે મરામત થાય, પણ કંદોરાની નીચેની જાનાર ને પઠાણ તો બે સૂકામાં જ સાફ થાય. કાયમ પાણીમાં રહેવાને કારણે ક્યાંક પાટિયા ફૂલી ગયા હોય, ક્યાંક લીલ બાજી હોય, ક્યાંક શેવાળ બાજી હોય, ક્યાંક દરિયાનો ઓવાળ ગળીને ભરાયો હોય, ક્યાંક કાંઈક નાના નાના મરેલા જીવ ભરાયા હોય,
તે સડે ને લાકડાને સડાવે. પઠાણમાં ક્યાંક પરવાળાના કીડા બાજ્યા હોય, ક્યાંક શંખલા વળગ્યા હોય ને એનો કડો જામ્યો હોય, એ કડો વાહનને ઠંડુ પાડી દે, વેગ પકડવા ન દે, સુકાનને જવાબ ઓછો દેવા દે, ને સામે પવને વહાણ ચલાવવું હોય ત્યારે ઉથામણ કરવી જોઈએ. ઉથામણ એટલે વહાણ સર્પાકાર ચાલે, પવન સામો હોય એટલે ષઢમાં પકડવાને વહાણને ખૂણો પકડવો જોઈએ, એટલે વહાણ સર્પાકારે ચાલે તો જ સામા પવનમાં ચાલી શકે. એવી ઉથામણ વેળાએ તો પઠાણ તીખો ન હોય ને કડાવાળો હોય તો વહાણ મોજાને તીરકસ પકડી શકે નહીં, મોજાના ઢાળ ઉપરથી સરી જાય, પંખીની પાંખ કપાય, ઘોડાનો આગલો પગ ભાંગે, સુસવાટની કોથળી ફૂટે એમ વહાણના પઠાણને કડો લાગે. ને રણછોડ રાયાને કડો લાગ્યો હતો, ન એનામાં જાન હતો ન એનામાં વેગ હતો, જગત માત્રનો પ્રમાદ જાણે એના પઠાણમાં ભરાઈને બેઠો હતો. તીરકમે 4 મહિના પહેલાં વાત કરી દીધી હતી, ભીમાએ પણ વહાણની વહાણવટ કથળી ગયેલી જાહેર કરી હતી, ઉપાએ પણ એના ઘટેલા વેગ ને વધેલા તાણની ફરિયાદો કરી હતી, પણ એ કોઈને કોઈ નિમિત્તે મોકૂફ રહેતું હતું. અનાયાસે અકસ્માત જીવનની એક મહાન ઘડી સામે આવીને ઊભી, કીર્તિ જાણે એનો ઉપવાસ કરીને એને તજી જવા માગતી હતી, એ પ્રમાદી બની હતી. સાહસ જાણે એની આ પરમ ઘડીએ મશ્કરી કરતું હતું. વહાણનો પ્રમાદ તો સુરતના માંગરામાંથી બહાર નીકળતા નીકળતા દેખાયો. વહાણવટ હોય તો એ ધડો કાળજગરો છે, ને આમ તો સફરી એને 7 ગાંવથી સલામ કરે છે. એ માંગરામાં તો કચ્છી બાંધણીનું તેજ વહાણ હોય, તીરકમ સુકાની હોય ને ભીમો મુલામાત કરતો હોય ત્યારે જ આવજા થાય. આજ બહાર નીકળતા એ એકવાર તો છીતી ગયું ને ભરતીના રેકની એમને રાહ જોવી પડી. 2-4 વાર એ ઘસાયું એટલે સુકાન સામે એ બોલ લેતું હતું. એના શિરોટામાં પણ વેગનો ઉકળાટ ન હતો, પણ કંઈક બૂડતું હોય એવી ભમરીઓ જ વળતી હતી. ઘણું ભારે જમણ જમેલો બ્રાહ્મણ જેમ પગનું ભાન ભૂલે એમ એના પગનું જાણે ભાન જ નહોતું. કુવાથમને અડીને ઉભેલા શક્કરબારને અત્યારે ભારે પસ્તાવો થતો હતો. શા માટે એણે રણછોડ રાયાને કડો પકડવા દીધો? શા માટે એ પોતાના વાહનની ધાર ભૂલ્યો? શા માટે એના નાના નાના મામલાઓમાં ગૂંચવાય જ રહ્યો? પોતે પોતાની જિંદગી એક મહાન પુરુષાર્થને સમર્પી હતી, તો શા માટે એ પુરુષાર્થની પરમ ઘડી વખતે લાચાર બને એટલો બેફામ રહ્યો? જાણે પોતાની આંખોની ધારથી એક કલાફત કરી નાખે ને કડો સાફ કરી નાખે એમ એ વહાણને નિરખી રહ્યો. ને જેમ જેમ એનો પ્રમાદ એની સુસ્તી એની નજરમાં આવતી ગઈ, તેમ તેમ એનો અફસોસ એના હૈયાને વધારે ને વધારે ભારે દબાવી રહ્યો. રણછોડ રાયામાં કંઈ ખોટ ન હતી. આમને આમ ગજગામીની ગતિએ પાણીમાં ભેંસ પડી હોય એમ એક બે ગોસ હજી પણ ખેડી નાખે એવું હતું. એનો ગંજો હજી અભિમાની હતો, એમાં હજી ગરીબી આવી નહોતી. માત્ર શ્રીમંત માણસ જેમ બેઠાડું થઈ જાય એમ એ બેઠાડું થઈ ગયું હતું. આ સમયે એને પંખીની પાંખ, તીરની ચોટ અને શિકારીની એકાગ્રતા, શકરાના તમામ લક્ષણો જોઈતા હતા, ને આ સમયે જ એ પારેવા જેવું અલસગમના બન્યું હતું. ને આ સ્થિતિ અનિવાર્ય નહોતી, નિવારી શકાય હોત, આગાહી થઈ શકી હોત એની, ને એનાથી જાળવણી પણ થઈ શકી હોત. એ પશ્ચિમ બુદ્ધિનો વિચાર અત્યારે કેવળ શૂળ કરનારો જ થઈ પડ્યો. શિકાર જોતા પાંગળા શકરાની જે દશા થાય એ દશા એની થઈ. બીજા બધા પણ મૂંગા જ હતા. રોજનું ટીખળ, તોફાન, ઉછરંગ અને બિનજવાબદારી આ જેમનામાં ન હતા. મૂંગા મૂંગા શું ને શું બન્યું હોત એનો વિચાર તેઓ વાગોળતા હતા. અલબત્ત અત્યારે તો એની વાત એક જ હોઈ શકે, અમરાન જવું, ગમે એટલા દિવસ લાગે તોય, ને ત્યાંનું જહાજ મરામત થયું હોય તો લેવું. દરમિયાન પંખણીઓ હફસિનિયાના પહાડો ને જંગલોમાં ગાયબ થઈ જવાની, પણ કહો એનો શો ઉપાય? બધાને શક્કરબારની મૂંઝવણ સમજાતી હતી, બધાના અંતરની પણ એ જ વ્યથા હતી. દરેક મતિ ને મન ઉપર ભારે બોજ આવી પડ્યો હોય એમ બધા જ ચૂપ હતા, ને જાણે આ ગમગીનીના અવસરમાં સાથ પુરાવતું રણછોડ રાયા પણ સાવ મૂંગું જ હતું. જાણે કે એક ઉમંગના શબ્દની પાછળ ડાઘુઓ જતા હતા. આભની પાસે જવાબ માગતો હોય એમ શક્કરબાર આભ સામે જોઈ રહ્યો, દરિયા પાસે દાદ માગતો હોય એમ એ દરિયાને તાકતો હતો. રણછોડ રાયાને જાણે એકવાર થાક ખંખેરી નાખવાનું વિનવતો હોય એમ એની નજર ક્યારેક ખુવાના મોરથી માંડીને તે વહાણની સાપણ સુધી પડતી હતી. મજાની એકધારી રેકને જાણે એ પૂછતો હોય
એમ એની સામે આતુરતાથી જોતો હતો. ચારે કોરથી જાણે એ કાંઈક માગતો હોય એમ એની નજર ફરતી હતી, ને ક્યાંયથી જાણે માગ્યું મળતું ન હોય એમ પાછી ફરતી હતી. એકાએક એની આંખો જાણે થંભી ગઈ ને કાન જાણે થંભી ગયા. અંતરમાં ઊંડે ઊંડે કંઈક સળવળાટ થયો હતો. જાણે એ જોવા માગતો હતો, સાંભળવા મથતો હતો. દરિયાલાલની કાંઈ કાંઈ વાતો કંઈ કંઈ સંયોગોમાં એણે સાંભળી હતી, ને ઘણી એ વાતો પોતાના કામની નથી એમ ગણીને એણે ઉવેખી નાખી હતી. એવી ઉવેખેલી એક વાત એના ચિત્તના કો અગોચર ખૂણામાં પડેલી અત્યારે જાણે સળવળવા માંડી હતી. શું વાત હતી? પોતે કેમ એના દોર પૂરા પકડી શકતો નથી? આ હૃદયમાં ચીની ચીની એવો ભણકાર ક્યાંથી ઉઠે છે? ચીની શું? ચીન ક્યાં? અફસિનિયા ક્યાં? ખાંડની ગુણીઓ ક્યાં? ને 20 બ્રાહ્મણ બાળાઓ ક્યાં? 20 કે 21? પણ ત્યારે આ ચીનીનો ભણકાર કેમ એના ચિત્તના વગડામાંથી નીચે બેસતો નથી? ચીનને ને હફસિનિયાને શો સંબંધ? ખાંડની ગુણીઓ ને કુવારિકાઓને શો સંબંધ? ક્યાંય વાત સાંભળી હતી? ને શું વાત સાંભળી હતી એ પણ યાદ આવતું નહોતું, ને એનું ચિત્ત ફરી ફરીને એ વાતનો જ પોકાર કરતું હતું. રણછોડરાયાના આળસુ પઠાણથી માંડીને સીમમાં દેખાતી મોજાની રેલ સુધી બધા જાણે એક જ બોલ ફરી ફરીને ગોખતા હતા. ચીની ચીની ક્યાંય સુધી એ કુવાથમને અઢેલીને ઊભો રહ્યો. ક્યાંય સુધી એની આંખો તગતગી રહી. ક્યાંય સુધી એના કાન જાણે એના ચિત્તના અગોચર વગડામાં મંડાઈ રહ્યા. બીજા બધા એનો આ દીદાર જોઈ રહ્યા. કો ઊંચા પહાડની ટોચ ઉપરથી દૂર દૂર દેખાતા શિકાર ઉપર તરાપ મારવાનો પેતરો ગોઠવતા શકરા જેવો એનો દેખાવ હતો. બધા એકબીજા સામે જોઈને મૂક પ્રશ્ન પૂછી રહ્યા, ને કોઈ જવાબ દઈ શકે એમ ન હતું. કોઈને કલ્પના નહોતી કે દરિયાના આ શકરાના હામવંતા જીગરમાં અત્યારે ક્યો પેતરો ગોઠવાયો છે. સવાલ એ હતો કે પાંગળું રણછોડરાયા કોઈ પેતરો ભરવાનો મોકો આપનારું છે કે? ને જાણે જવાબની પોતાને કલ્પના ન હોય, પણ ક્યાંકથી આવનારો અનાહત જવાબ પોતે ચૂકવા માગતો ન હોય એમ શક્કરબારનું આખું એ મોઢું તંગ ને સખત અને નિશ્ચેત અને જીવતા પ્રશ્ન સમૂહ બની ગયું હતું. ક્યાંય સુધી એમનો એમ ઊભો રહ્યો. એકાએક દરિયાલાલના પાણી ઉપર ઉગતા સૂર્યનું પહેલું કિરણ પડે એવું હાસ્ય એના ચહેરા ઉપર ખીલી નીકળ્યું. વાદળમાં છુપાયેલો શુક્રતારો બહાર નીકળી આવે ને ઝબકી ઉઠે એમ એની આંખો ઝબકી ઉઠી. મેઘલા આભમાં સંધ્યા રેલાઈ હોય એમ એનો ચહેરો સોનેરી પ્રભાથી ઝળહળી ઉઠ્યો. શકરો ઊંચી ટોચ ઉપરથી એક જ ઉડાણથી નીચે આવે એવી સહેતુક ફાળથી મોરના સથા ઉપર જઈને ઊભો રહ્યો. વાહણના લોલને ઝીલવાને એક પગ સહેજ આગળ, એક પગ સહેજ પાછળ, આગલો ગોઠણ સહેજ વળેલો, એક હાથ સહેજ આગળ, બીજો હાથ અર્ધચંદ્રાકારે સહેજ પાછળ, માથું સહેજ પાછળ, ને મોરાના પવનમાં એના ઝુલ્ફા ફરફરે. સાગરીતોને એ ચીર પરિચિત દેખાવ. શક્કરબાર જુદરમણે ચડ્યાનો જાણે એ કાલ, જાણે આભને પડકાર, જાણે દુશ્મનને પડકાર, જાણે દરિયાલાલને સાદ, જાણે સાગરીતોને સાદ, બધાના હૈયા કૂદીને જાણે હાથમાં ઝીલાયા. વાહન માંદું હોય પણ બેસનારો માંદો નથી. વાહન પાંગળું હોય પણ હાંકનારો પાંગળો નથી. શું થશે, શું થવાનું છે એનો કોઈને ખ્યાલ પણ ન હતો. આ દીદાર, આ દિમાગ, આ ભપકો, આ ઉઠાવ, આ મહોરો કાંઈ પણ કરી છૂટવાનો કોલ આપતો હતો. ને શક્કરબાર જ્યારે કોલ આપે ત્યારે તો દરિયાલાલ પણ એ સાંભળવાને રોકાય. ક્ષણભર એ શકરાની શિકારે ચડેલી આંખ મોર ઉપરની ધજાને જોઈ રહી. ક્ષણભર એની નજર સઢમાં પડતા ખૂણાને તાકી રહી. મોઢામાં આંગળી નાખીને એણે એને હવામાં ધરી. પવનનો ખૂણ તો શું, પણ અધખૂણ ને પાખૂણ પણ જ માપી રહ્યો હતો. ને જાણે શક્કરબારની એક ફાળે રણછોડરાયામાં બીજો જીવ આવ્યો હતો. પોતાનું નાક છીકતો છીકતો તિરકમ સુકાનના સથા ઉપર બેસી ગયો, ને પઠાણના કડાએ સુકાનમાં કેટલી ચાલ મૂકી છે એનો એ અંદાજ લેવા લાગ્યો, ને એના હાથમાં સુકાનને જાણે નવો સંદેશ, નવો હુકમ હતો. બિલાડી ઝાડ ઉપર ચડી જાય એના કરતાં પણ વધારે ચોપથી અત્યાર સુધી મોરાના ખાલી પિંજરામાં અરબોજી પરમાર ચડી ગયો. ભીમો બે ફાળે પોતાના અસલી સ્થાનક મોરાના સથા ઉપર શક્કરબારની પાછળ જઈને મૂંગો ઊભો રહ્યો, ને પરમારના છેડા ઉપર હુપો માણેક જામી ગયો. નાથુજીને રૂખી બે હુપાની પાસે એની જરૂર પડે ત્યારે માગી એવી મજૂરીની મદદ આપવા ઊભા.
શું થવાનું છે એ કોઈ જાણતું ન હતું ને જાણે જાણવાની ઇંતજાર ન હતું। એમના તમામના માથા એક માણસને ત્યાં જાણે ગીરો હતા ને એ માણસના માથામાં કંઈક કીડો સળવળ્યો છે એ જોઈ શકતા હતા ને એમને માટે એટલું બસ હતું। બધામાં વધારે જીવરો અરબોજી ને વધારે જાણકાર ભીમો। શું થઈ શકે એની ક્ષણભર વિમાસણમાં તે પડ્યા દેખાયા, પણ પોતાને તો કંઈ સૂજતું જ નથી ને સૂજી શકવાનુંય નથી એમ જાણે એમને ખાતરી થઈ ગઈ હોય એમ એમની આંખો અંતરમાં માંડવાને બદલે શક્કરબાર ઉપર જ મંડાઈ। દરિયાલાલ જેના કાનમાં વાત કરતો હોય એના કોયડા કળનારા બીજા તે કોણ? અખૂટ અને અંધ એવી શ્રદ્ધાથી તેઓ શક્કરબારના મોઢામાંથી બોલ પડવાની રાહ જોઈ રહ્યા ને બોલ પડે તો ઉપાડી લેવાની હરણફાળ એમની નસેનસમાં થનગની રહી। એક ક્ષણમાં વહાણ ઉપરનું ગમગીનીનું વાતાવરણ ઓસરી ગયું। ઉમંગની નજરે ન દેખાય પણ આંખોથી ન ભૂલાય એવી પ્રભા વહાણને મોરા વંઢાર ભરી રહી। મોઢામાં ભીની કરેલી આંગળીને હવામાં ધરીને શક્કરબાર ક્ષણભર પવનની દિશા પારખતો ઊભો રહ્યો। મોરાની પરમિલથી કપાતા મોજા વહાણની બે બાજુએ કળતા ઉકળતા પસાર થતા હતા। એને ક્ષણભર એ તાકી રહ્યો, પવનના ખૂણા અને દરિયાના વેગને એ જાણે ધ્યાનથી નિરખી રહ્યો। એકાએક એ ચીર પરિચિત બુલંદ અવાજ વહાણના પાટીએ પાટિયાને જાણે આદેશ આપી રહ્યો, સુકાની સાંભળ, માલમ સાંભળ, સમાલ બેલી, સમાલ બેલી। તિરકમે અને ભીમાએ અવાજ ઝીલ્યો, પુરાવો પાક્કો પુરાવો, તિરકમે જવાબ દીધો। એણે નક્તરમાં જોયું ને સુકાન ફેરવ્યું, શડનો ફડફડાટ થયો, વહાણે ઝોક લીધો। લાંબા અર્ધા ચંદ્રના આકારમાં વહાણે સીધી પૂરવની ઉગતા સૂરજની દિશા પકડી। સીધું જાણે સુરત દાદાના દેશમાં જવા માગતું હોય એમે સુરતની સામે ચાલ્યું। બધા વિચારમાં પડ્યા, જંજીરાની આરમારનો પીછો પકડવો હોય તો સાતરસા લાલ પકડવી જોઈએ, અમરાન ટાપુમાં જવું હોય તો સુરૈયા લાલ પકડવી જોઈએ, પણ પૂરવ, પાક્કો પૂરવ, મદ્દરીએ ક્યાં જવાનું, શું કામ જવાનું? વહાણના મોરા ઉપર શક્કરબાર ફાળ ભરવાને તૈયાર એવા શકરા જેવો ઊભો હતો ને વહાણ તો જાણે આગળ ને આગળ સુરત દાદાને દેશમાં જવા લાગ્યું। ક્યાં જતા હતા ને શા માટે જતા હતા એ તો કોઈને ખ્યાલ ન હતો, પણ શક્કરબારનો તંગ અને આતુર દીદાર એમને કહેતો હતો કે જ્યાં જાય છે ત્યાં તેઓ સહેતુક જાય છે। એક દિવસ ને એક રાત તેઓ એમને એમ પૂરવ ને પાક્કો પૂરવ પકડીને ચાલવા માંડ્યા। શક્કરબારની આંખમાં જાણે નક્કર જડાયું હોય એમે જરાક પણ મોરાનો ખૂણો સરે ને પૂરવનો પડકાર સંભાળતો હતો। નક્કી પૂરવ, પાક પૂરવમાં, સીધા પૂરવમાં એને કંઈક હતું, શું હતું એ કોઈ સમજી શક્યા ન હતા, પણ કંઈક ચોક્કસ હતું। તે પેખવાની આતુરતા એમની આંખમાં પણ છાઈ। પોતપોતાના કામમાં હતા છતાં બધાની આંખો પૂરવની સીમમાં મંડાઈ હતી। વળતા પ્રભાતની સવાર ઉગી હતી ને સુરત દાદા જાણે પ્રમાદી રણછોડરાયાને ચાલવા માટે દરિયા ઉપર સોનાનો પગથાર પાથરતા હતા। એમની સામેનો પગથાર નર્યો હેમનો રસેલો લાગતો હતો। શડની બે બાજુ જાણે મોતી ભૂરા રંગની ભાસતી હતી। એમની પાછળ દરિયો વધારે ને વધારે નીલવર્ણો હતો ને મોરા ઉપરથી શક્કરબારે આતુરને બુલંદ હાંક મારી, પિંજરિયા સમાલ, પિંજરિયા સમાલ। અરબોજીએ સામે સીમમાં ચોપાસ તીખી નજર કરી, સમાલ બેલી, એણે સાથ ઝીલ્યો। હવે શક્કરબારની આંખો સીમમાં અનિમેષ મંડાઈ હતી ને જેમ જેમ સૂરજ ચડતો જતો હતો ને વેળા વીતતી હતી તેમ તેમ એના હોઠ સખ્તાઈથી બીડાતા હતા ને ઘડીએ ઘડીએ એનો પડકાર ઉઠતો હતો, પિંજરિયા સમાલ। અરબોજીને ખ્યાલ ન હતો કે એને શું જોવાનું છે ને એને શું દેખાવાનું છે, પણ એટલું તો એ સમજ્યો કે આ સીમમાં એની આંખો કાંઈ ને કાંઈ પકડશે તો જ શક્કરબારની ગણતરી સાચી પડશે। આંખમાં જાણે સુરમો આંચતો હોય એમ એણે આંખો ચોળી ચોળીને સીમમાં ફેરવવા માંડી। હવે બપોર થયા ને મધ્યાહન માથે આવ્યો, પણ કોઈને ખાવા પીવાનું પણ જાણે કંઈ સૂજ્યું નહીં, એટલા ઉત્કટ એમના હૈયા બન્યા હતા। રૂખીને રાંધવાનું જ સૂજ્યું ન હતું ને બીજાઓને ખાવાનું યાદ રહ્યું ન હતું। એકાએક એ બધાની આતુરતાને જાણે ધાર ચડાવતો હોય એવો અરબોજીનો અવાજ પિંજરામાંથી નીચે પછડાયો ને રેલાયો, સમાલ માલમ, માલમ ના ખુદા, સમાલ બેલી। શક્કરબારે જાણે પેતરો ભરીને પિંજરામાં ચડી જવું હોય એમ પગની પાનીઓ ઊંચી કરી કરીને સીમમાં આંખો માંડતા કહ્યું, સમાલ વહાણ, વહાણ,
सुकानी संभाग, मालम संभाग, पिंजरिया संभाल, शक्कर बारे साथ करो। थोड़ी वार तेओ एमने एम तंग ने तंग धनुष्यनी खेंचायेली पणज जेवा थई रह्या। अरबोजीए ऊपरथी अवाज दीधो, समाल गंजो, वहाण, कच्छी गंजो, अने शक्करबार जाने पानीनी धरी करीने फरी गयो। हवे एनी नजर वहाणना मोराथी ते ठेठ पीठ सुधी पड़ती हती, ने एक एक सागरितने ए नजरो नजर जोतो हतो। क्षणभरे एमने एम जोई रह्यो ने पछी एने साथ दीधो, मालम सांभळ, कड़ा सांभळ, हथियार सांभळ, रसा सांभळ, बारूद सांभळ, ने ऊपर नजर करीने एने अरबोजीने अवाज दीधो, बेली गंजो पकड़, दस पकड़, खूण पकड़। हवे आभनी कोर ऊपर दक्खणमांथी चाल्यो आवतो गंजो वेपारी जहाज सौने नीचेथी पण देखावा माँड्यू हतुं, ने शक्करबारनी इशारतथी अरबोजी पिंजराथी उतरीने नीचे आव्यो। ए तो साफ हतुं के गंजो आतरवानो हतो, ने हवे ए काम तिरकमनू ने हुपा माणेकनू हतुं। शक्करबार फाळ भरीने खुआ पासे आव्यो ने भीमाने एणे कह्युं, कड़ा संभाळो, हथियारो संभाळो। रूखी ने नाथुजीए भंडारामांथी मोटा मोटा कड़ा काढ्या। बिलाड़ीना पांख्या जेवा एक कड़ा मद्दरियाना मामलामां कोई जहाजनो भेटो करवो होय त्यारे वापरवाना हता। वहाणनी बाजुए बाजू घसाय एटले चपोचप कड़ा नाखी देवाय, बे बाजू पछी जकड़ाई जाय, त्यारे आ गंजानो मुकाबलो करवानो हतो, ने मौकानी घड़ी आवी हती। हवे शकरानी चोट समझाई हती ने बधाना हैया कूदी उठ्या। रणछोड़राया पांगळुं हतुं तो दौड़े एवं नवू जहाज पकड़ी लेवू, साव सीधी ने सादी ने चोटदार वात हती आ, पण आ गंजावर देखातो गंजो कोनो हशे? भीमा जाडेजाए साथळ ऊपर जोरथी थापो मार्यो, गंजो छे, आ चीनी गंजो छे, चीनी गंजो। हवे ज सौना अंतरमां जाणे प्रकाश पथरायो, કોઈનીએ સૂઝ નહોતી, ખ્યાલમાંય નહોતી એ વાત શક્કરબારને સૂઝી હતી। કંતાનથી જોડિયા અને સલાયા બંદર વચ્ચે દોડતા ચીનીની આ વાટ હતી, ને વાટ ઉપર આ જ ચાંચિયાગીરી કરવાની હતી। કેવળ વેગ અને વેગને માટે જ બંધાયેલા ચીની જહાજને આતરવાનું હતું, દબાવવાનું હતું, પકડવાનું હતું, ને એ ચીની જહાજને કબજે કરીને એનાથી ઝંઝીરાની આરમારના કદમ દબાવવાના હતા। ચીની જહાજ ને ચીની વાટ, સાવ સીધી વાત કોઈને સૂઝી ન હતી। ક્યારેક સાંભળી હશે તોય પોતાના ભરની અણહોણી એ વાતને એમણે લક્ષમાં લીધેલી નહીં। એ તો વાણિયા ને લુહાણા ને ખોજાના જઈ જઈને પૈ પૈના વેપારની વાત, એ વાતને ને શક્કરબારની વાતને ક્યાંય મેળ ખાય એવું નહોતું, ને આજ એવા એક ગંજાનો એમને મુકાબલો કરવાનો હતો। કહે છે કે ચીની ગંજા ઉડન ખાટલી જેવા હોય છે, સાચે જેવા હશે? જોઈએ। ભીમાએ હથિયાર જોવા માંડ્યા, કડા વહાણની બાજુએ બાજુએ થોડે થોડે અંતરે મૂકવા માંડ્યા, બારૂદ જોયો તપાસ્યો, મોટી મોટી લાંબી લાંબી ફરસીઓ બધાયના હાથમાં આપી દીધી। નાથુજીને બંદૂકો ભરવા બેસાડ્યો, ને ભીમા જાડેજાની પણ ઉપરવટ થઈને રૂખીએ કચ્છ માર્યો, સાડલો કેળ સાથે બાંધી લીધો, ને પોતાના હાથમાં લાંબી પરસું તોડવા માંડી, ને હવે ચીની ગંજો જાણે આ ભરી દેતો હોય એવા સઢો ફળફળાવતો વધારે ને વધારે નજીક સરકવા લાગ્યો। ઉપા માણે કે ગંજાની બાંધણી જોઈ, મોરાની ઊંચી પછાડ જોઈ, બગલા જેવું પેટાળ જોયું, ને એને પારખ્યો, આ તો રણમલ લાખો।